નમસ્કાર મિત્રો, હું બાલિકા કૃપાલી શ્રી લાલબહાદુર વિદ્યાલય જામકંડોરણામાં એક માધ્યમિક વર્ગની અંદર શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. તો આજનો આપણો વિષય છે વિજ્ઞાન ધોરણ 6 પ્રકરણ 2 આહારના ઘટકો. આપણે પ્રકરણ 1 માં શીખી જ ગયા કે ખોરાક ક્યાંથી મળે. તો આ પ્રકરણમાં આપણે શીખીશું કે આહારના ઘટકોમાં શું લેવામાં આવે છે. પ્રકરણ 1 માં આપણે એવા ખાદ્ય પદાર્થોની યાદી બનાવી હતી કે જેને આપણે ખાઈ શકીએ છીએ. ભારતના વિવિધ ભાગોમાં ખાવામાં આવતા ખાદ્ય પદાર્થો વિશે પણ આપણે ઓળખ મેળવી હતી કે ખાદ્ય પદાર્થોની અંદર આપણે શું શું લઈએ છીએ. તો જોઈએ, ખોરાકમાં રોટલી, દાળ, રીંગણાનું શાક હોઈ શકે છે. આ ઉપરાંત ભાત, સંભાર, ભીંડા પણ હોઈ શકે છે. તેનાથી વિશેષ અન્ય ભોજન પણ હોઈ શકે છે. તે ખાદ્ય સામગ્રીની અંદરના ઘટકો હતા. તો હવે ખરેખર આપણે આહારમાં અનાજની બનેલી ઓછામાં ઓછી એક વસ્તુ તો હોય જ છે કે જે આપણે ખોરાક ખાઈએ છીએ એમાં ગમે તે એક અનાજની વસ્તુ તો હોય જ છે. તો બીજા ખાદ્ય પદાર્થોમાં દાળ, શાકભાજી તેમજ અન્ય કોઈ પણ વસ્તુ પણ હોઈ શકે. તો તેમાં તમે દહીં, છાશ કે અથાણું પણ સામેલ કરી શકો. તો હવે આપણે જોઈએ કે ક્યારેક એવા પણ ભોજનમાં વિવિધ પ્રકારના ભાગો હોય છે જેના લીધે આપણે ખોરાક ખાઈ શકતા નથી. કે જ્યારે આપણે પ્રવાસમાં નીકળ્યા હોય છે ત્યારે આપણે ખાઈએ છીએ ખોરાક, તો ગમે તેવો હોય ખોરાક તો એ ખાઈ લઈએ છીએ. એવી વસ્તુ નથી કે જે આપણે ગુજરાતમાં હોય એ જ વસ્તુ બધી રાજસ્થાનમાં હોય. જેમ જેમ તમે રાજ્યો અલગ અલગ બદલો તેમ તેમ તમારો ખોરાક તેમજ પહેરવેશ પણ બદલી જાય છે. તો આપણે આહારમાં વિવિધ ખાદ્ય પદાર્થોના આ પ્રકારનું વર્ગીકરણ કરીએ. તો ચાલો હવે આપણે જોઈએ કે વિભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થો છે એની અંદર શું હોય છે કે જે આપણે ખાઈએ છીએ તો એની અંદરથી આપણે શું મળે છે. તો કે આપણે જાણીએ છીએ કે દરેક વાનગીઓ એક અથવા અનેક પ્રકારની સામગ્રીથી બનેલી હોય છે કે જે આપણે વનસ્પતિ અથવા પ્રાણીમાંથી મળે છે. મેં તમને કીધું હતું કે બધી વસ્તુ છે એ વનસ્પતિ તેમજ પ્રાણીમાંથી જ બની શકે છે. એમને કોઈ પણ વસ્તુ બની શકતી નથી. તેમજ મેં તમને એ પણ કીધું જેમ તેમ તમે રાજ્ય બદલશો તેમ તેમ તમારો ખોરાક અને પહેરવેશ પણ બદલશે. તો આપણે બે ઉદાહરણ જોઈએ કે જેમાં આપણે ગુજરાતમાં રોટલી, શાક, દાળ, ભાત એમ ગુજરાતી થાળી હોય છે તો તેમ રાજસ્થાન માં અલગ હોય છે. તેમજ પંજાબ અને આંધ્રપ્રદેશ એમ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ થાળી હોય છે. તો હવે આપણે બે રાજ્યોની થાળી જોઈએ કે જેમાં ગુજરાતથી અલગ કઈ કઈ વસ્તુઓ હોય છે. તો પંજાબનું પહેલા જોઈએ, જેમાં આપણે રોટલી ખાઈ છીએ એમ તે લોકો અનાજની વસ્તુમાં મકાઈનો રોટલો ખાય છે. દાળમાં તે રાજમા તેમજ વાલના બીજની દાળ ખાય છે. તેમજ શાકભાજીમાં તે સરસવનું શાક અથવા તો સરસવની ભાજી પણ બનાવીને ખાય છે. અને અન્ય વસ્તુમાં આપણે જેમ દહીં, દૂધ, છાશ ખાય છે એમ એ લોકો દહીં અને ઘી ખાય છે. ત્યારબાદ આંધ્રપ્રદેશ, તો આંધ્રપ્રદેશમાં જોઈએ જે અનાજની વસ્તુમાં આપણે રોટલી ખાય છે એમ એ લોકો ભાત ખાય છે. તેમજ દાળમાં તે તુવેરની દાળ અને ચારું ખાય છે. તેમજ શાકભાજીમાં તે કંદૂર અને અન્ય વસ્તુમાં છાશ, ઘી અને અથાણું ખાય છે. જેમ મેં તમને કીધું એમ આપણે ગુજરાતમાં અલગ થાળી હોય ગુજરાતી, એવી રીતના રાજસ્થાન, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ વગેરેમાં અલગ અલગ થાળી હોય તેમજ અલગ અલગ પહેરવેશ હોય છે. તો હવે આપણે જોઈએ કે જે આ વિભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થો છે એમાં શું હોય છે. તો આપણે આહારમાં શરીર માટે જરૂરી એવા કેટલાક આવશ્યક ઘટકો લઈએ છીએ જેને પોષક દ્રવ્યો કહે છે. કે જે આપણે જરૂરી એવા શાકભાજી, ફ્રૂટ તેમજ અનાજની ગમે તે વસ્તુ તમે ખાઓ તો એની અંદર જે તમને શરીરની અંદર શક્તિ મળી રહે તો તે આહારના એવા મુખ્ય ઘટકો આવશ્યક હોય છે આપણા શરીર માટે જેને પોષક દ્રવ્યો કહે છે. તો આપણે જે મુખ્ય પોષક દ્રવ્યો છે એ કયા છે. તો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર છે એ મુખ્ય એવા પોષક દ્રવ્યો છે. મેં તમને આગલા લેક્ચરમાં પણ કહી દીધું હતું કે જે આપણા શરીરને પૂરતી શક્તિ મળી રહે તે માટે આપણા શરીરની અંદર પ્રોટીન, ચરબી, વિટામિન વગેરે દ્રવ્યો છે જરૂરી છે. તો શું બધા ખાદ્ય પદાર્થો છે એમાંથી પોષક દ્રવ્યો ધરાવે છે કે બધા એવા ખાદ્ય પદાર્થો છે જેની અંદર આ બધા જ પોષક દ્રવ્યો તો કે નહીં. બધા અલગ અલગ પદાર્થની અંદર ખાદ્ય પદાર્થની અંદર અલગ અલગ પોષક દ્રવ્યો રહેલા હોય છે. તો જોઈએ આપણે કાચી સામગ્રી તથા રાંધેલા ખોરાક એક અથવા વધારે પોષક દ્રવ્યો હોય છે. હવે કાચી સામગ્રી તેમજ રાંધેલો તમે ખોરાક ખાઓ જેમ રોટલી, શાક આપણે રાંધીને ખાય એ રીતે એમાં અલગ અલગ પોષક દ્રવ્યો જોવા મળે છે. તો કે પ્રોટીન અને ચરબીનું પરીક્ષણ એ પોષક દ્રવ્યોના પરીક્ષણની સરખામણીમાં સરળ હોય છે. જે અમુક એવી વસ્તુ હોય છે જેમાંથી ચરબી મળી રહે તમને, તો અમુક એવી વસ્તુઓ હોય છે જેમાંથી તમને વિટામિન મળી રહે. તો જોઈએ હવે આપણે કે આ પરીક્ષણ કરવા માટે તમારે આયોડિન, કોપર સલ્ફેટ અને પૌષ્ટિક સોડાના દ્રાવણની જરૂર પડશે. હવે તમારે આ ચકાસણી કરવી હોય કે કયા શાકભાજી તેમજ કઈ વસ્તુમાંથી તમને પ્રોટીન, વિટામિન અને ચરબી મળી રહે તો તે તમારે એક પ્રયોગ કરવો પડે જેની અંદર તમારે આયોડિનનું દ્રાવણ તેમજ કોપર સલ્ફેટ
સોડા ત્રણમાંથી ગમે તે એક વસ્તુ તમે લઈ શકો. હવે આ પરીક્ષણ છે એ રાંધેલા ખોરાક તથા કાચી સામગ્રી પણ પર કરી શકો છો. હવે આ જે તમારે પ્રયોગ કરવો હોય તો રાંધેલો ખોરાક અને કાચી સામગ્રી, કાચી વસ્તુ હોય વઘારેલ વિનાની અથવા તો એના ઉપર પણ તમે કરી શકો છો. અથવા તો અન્ય હાજર ખાદ્ય પદાર્થો તમારા ઘરની અંદર ઉપસ્થિત હોય તો એની અંદર પણ કરી શકો છો. આ પરીક્ષણો એ સાવધાનીપૂર્વક તમારે કરવું. કોઈ પણ વસ્તુનો રસાયણ ખાવા માટે તેમને ચાખવાનો પ્રયત્ન કરો. હવે આ તમે પ્રયોગ કરો તો તમે એના ઉપર પ્રયોગ કરો તો જે વસ્તુ ઉપર પ્રયોગ કર્યો હોય એને તમારે ચાખવાનું નહીં. તો ચાલો આપણે હવે જોઈએ કે ખાદ્ય પદાર્થોના પરીક્ષણ કરી જોઈએ કે કાર્બોદિત શેમાં છે, પ્રોટીન શેમાં છે, તેમજ વિટામિન શેમાં છે. તો આવા ભોજનો જોવા મળતા કાર્બોદિત, સ્ટાર્ચ અને શર્કરા સ્વરૂપે જોવા મળે છે. તો જો કોઈ પણ ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચ હોય તો તેનું પરીક્ષણ સરળતાથી કરી શકે છે. તો જે અમુક પદાર્થો હોય એમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે તો જેની અંદરથી તમે સરળતાથી મેળવી શકો કે આની અંદરથી વિટામિન મળી શકે કે પ્રોટીન મળી શકે. તો અહીંયા તમારો આ લેક્ચર પૂરો થાય છે કે વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થોની અંદર તમે કઈ રીતે પ્રોટીન, વિટામિન, ચરબી મેળવી શકો અને તેનો અંદરનો પ્રયોગ કરવો હોય તો કયા દ્રાવણની જરૂર પડે. તો હવે આપણે આગલા લેક્ચરમાં એક પ્રયોગ કરીશું સ્ટાર્ચનું પરીક્ષણ કે સ્ટાર્ચની મદદથી તમે કયા પદાર્થની અંદરથી કયું વિટામિન, પ્રોટીન અને ચરબી મેળવી શકો તે તમને ખબર પડે. તો હવે આજનું તમારું હોમવર્ક છે કે જે અત્યારે મેં તમને કીધું કે બે રાજ્ય કીધા પંજાબ અને આંધ્રપ્રદેશ વિશે કે તેમને અલગ થાળી મળે કે જેમાં ખાદ્ય પદાર્થની અલગ સામગ્રી હોય. એવી રીતના તમારે કોઈ પણ 3 અલગ રાજ્યો લેવાના છે. એની અંદર કયા ખાદ્ય સામગ્રી છે જેમ મેં અનાજની વસ્તુ, દાળ, શાકભાજી અને અન્ય વસ્તુ કીધી એવી રીતના તમારે કોષ્ટક બનાવીને કોઈ પણ 3 રાજ્યો લઈને તમે એ રીતના લખવાનું છે. આજ તમારું હોમવર્ક છે અને આગલા લેક્ચરમાં આપણે સમજીશું સ્ટાર્ચનું પરીક્ષણ.